नमस्कार, मंतव्य न्यूज में आपनु स्वागत छे। हूँ छु आपनी साथे धरती। समाचार पर नजर करीशु तो गांधीनगर थी महत्वपूर्ण समाचार सामे आवी रह्या छे। गांधीनगर खाते विपुल चौधरी द्वारा रेली नु आयोजन करवामां आव्यु हतु। मोगजी चौधरी पर थयेला हुमला ने लईने आयोजन करायु हतु, तो मोगजी चौधरी पर हुमलाना विरोध में रेली योजाई हती। विपुल चौधरी ने वान में बेसाड़ीने पोलीस लई गई छे, तो अन्य केटलाक आगेवानोने पण वान में लई जवामां आव्या छे। रजूआत माटे वान मा पोलीस द्वारा लई जवामां आव्या छे, तो आ साथे ज अन्य लोकोने अटकावी विपुल चौधरी सहितना लोकोने वान मा पोलीस द्वारा लई जवामां आव्या छे। तो गांधीनगर मा विपुल चौधरीए पोलीसनी परवानगी वगर रेली योजी हती, तो मोगजी चौधरी पर थयेला हुमलाने लईने रेलीनो आयोजन करायु हतु। संवाददाता वीरेन मेहता लाइव जोड़ाई गया है। जी वीरेन, मोगजी चौधरी पर थयेला हुमला ने लईने गांधीनगर में जे रेली योजाई हती, तेमा विपुल चौधरी सहित केटलाक लोकोने पोलीस वान में लई गई छे, तेमनी पूछपरछ करवा अंगे शुं छे विगत। चौक्स 14 जून की बात कर, तो 14 जून दूधसागर डेरी एक साधारण सभा थी, वार्षिक साधारण सभा की बैठक थी। तम जो आगेवान था मोगजी भाई, तमनी पर हुमला कर सामेना जूथ द्वारा जो हुमला कर मेघजी भाई ने पुत्र भाणिया ने जो इजा थी थी, हाल तो सारवार हेठ है। परंतु आज की बात कर आज समग्र मामला ने लई विपुल चौधरी जे पूर्व मंत्री था, जे सहकारी आगेवान रही चुका है, तो आज एक रेली आयोजन कर कलेक्टर ने अगौ आवेदनपत्र आप, परंतु आज अरेन्ज आई जी रेली स्वरूप आवेदनपत्र आप जाना था, परंतु पुलिस द्वारा मंजूरी आप त्यारबाद 20 आगेवानों जो विपुल चौधरी सहित 20 आगेवानों तो तमने पुलिस की वान में जो आवेदनपत्र आप लई जाए था। अपनी साथ पूर्व चेरमेन है डेरी आशाबेन उपस्थित है, तमनी साथ बात करीशू। आशाबेन, आज 14 जूने जो हुमला थयो तो मोगजी भाई पर क्या कारण थी हुमला थयो तो ने शू घटना थी? 14 जूने जे दूधसागर डेरी की मीटिंग साधारण सभा मळवानी हती, एमो अगाउ थी मोगजी भाई जे हमेशा माटे दूध उत्पादकों माटे लड़ता आया है, एक सहकारी आगेवान है, प्रामाणिक मणस है, तेवा मोगजी भाई चौधरी साहेबे अगाउ जणाव्युं हतुं के दूधसागर डेरी में जे पावडर चोरी थाय छे, बटर चोरी थाय छे, दूधनी चोरी थाय छे, अने दिल्ली नजीकनी बे डेरीओ छे तेनो पूरतो वपराश थतो नथी। दूधना दूधनो जो वपराश थतो नथी अने नवा पावडर प्लांट बनावी खोटा खर्चाओ दूध उत्पादकों ने भोगववासी माटे पड़े, तो आवा प्रश्नों लईने ते प्रश्नों ने वाचा आपवा माटे दूधसागर डेरी साधारण सभा में जवाना हता। परंतु 9:30 जारे गेट पर तेमनी गाड़ी पहुंची तो तेमना पर लोकशाही नु खंडन थतु होय तेवुं जोवा मळी रह्युं छे। तेओए तेमनी गाड़ी पर लाकड़ीओ अने धोकानो मार मारी तेमने बहार काढी तेमनी गाड़ीनी चावी लई लीधी अने तेमना पर खूनी हुमलो करवामां आव्यो हतो, लाकड़ीओ अने धोकानो मार माड्यो हतो। तेमना बचाव माटे तेमनो पुत्र हर्षद भाई अमने एमनो भाणेज पीयूष भाई पण वच्चे आव्या हता, जेमने तेथी तेमने पण खूब ज इजा पहोंची छे अने तेमने पण खूब ज मार मारवामां आवे छे। ચોક્કસ, આજ મારવામાં આવે, આજે રેલી કાઢવામાં આવી હતી, રેલી કાઢીને આવેદનપત્ર આપવા જવાનું હતું, પોલીસે મંજૂરી નથી આપી, છતાં પણ બધા લોકો ભેગા થયા હતા, વિપુલભાઈ આવેદનપત્ર આપીને આવ્યા છે, શું કીધું એમણે? વિપુલભાઈ એમ જ જણાવ્યું છે કે જે સમયે જો ડેરી પરના મેઇન ગેટના કેમેરા હતા, જે સમયે હુમલો થયો તે સમયે જ કેમ બંધ રાખવામાં આવ્યા હતા, તો આપણને એવું જ જાણવા મળી શકે છે કે ચોક્કસપણે પુરાવાનો નાશ કરવાનું કામ એ અશોકભાઈએ કર્યું છે, તો આમના પર પણ જે પુરાવો નાશ કરવાની કલમ હોય એ પણ લગાડવામાં આવે, અશોકભાઈ ચૌધરી સાહેબ પર પણ ધરપકડ કરવામાં આવે, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે। જે લોકો એ ફોટામાં જોવા મળે છે કે રોડ ઉપર હર્ષદભાઈ પર દુકાનો માર મારી રહ્યા છે, એ લોકોનો કોઈ પણ જાતનો ઠરાવ નથી કે તે સહકારી કોઈ લોકો નથી, અસહકારી લોકો છે, અસામાજિક તત્વો છે, અને તેવા જ લોકોએ ગુંડાગર્દી કરી અને આ માર મારે છે। તેમના સામે આજે અઠવાડિયું થઈ ગયું છતાં પણ પોલીસે કેમ કોઈ કાર્યવાહી કરી નથી અને તેમની ધરપકડ હજી સુધી કેમ થઈ નથી, તો તાત્કાલિકપણે આનો સારો અને સાચો નિર્ણય લેવામાં આવે, જેથી કરીને પોલીસનું પણ સન્માન જળવાઈ રહે, તેવું કામ જો કરે તો એ સારી બાબત કહેવામાં આવે। વિપુલભાઈ, એવું પણ જણાવ્યું કે આગળ પણ વિસનગર છે, પાટણ છે, બધી જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવશે, કઈ કઈ જગ્યાએ સભા કરવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે?
માણસા અમે પહેલા ખેરાલુ આવેદન પત્ર આપ્યું છે, મહેસાણા આવેદન પત્ર આપ્યું છે કલેક્ટરશ્રીને, અને માણસા આવવાનું છે, વિસનગર આપવાનું છે, અને પાટણ પણ અમે મામલતદાર કચેરી અને કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવાના છીએ, જેથી કરીને જલ્દી ને જલ્દી મોગજીભાઈને ન્યાય મળે અને 307ની કલમ જે તદ્દન ખોટી રીતે લગાવવામાં આવી છે તે હટાવવામાં આવે, દૂર કરવામાં આવે, તે માટે લઈને અમે સંઘર્ષ કરીશું, અહિંસક રીતે લડત આપતા રહીશું. તમને લાગે કે જે લોકોએ હુમલો કર્યો તેમની પાસે સરકારનો હાથ હોય અથવા તો કોઈ રાજકીય પીઠબળ હોય એ લોકો પાછળ? હા, એવું તો ચોક્કસપણે જોવા મળી જ રહ્યું છે, કારણ કે આવું અગોતરું કાવતરું એ કોઈ એક લોક કરી શકે ના, તેના પાછળ ચોક્કસપણે કોઈનું પીઠબળ જોવા મળી રહ્યું છે. તેથી જ કરીને આવો ખૂની હુમલો, જો ઐતિહાસિક ઘટના ઘટી હોય તો આ દૂધસાગર ડેરીમાં થઈ છે આ 60 વર્ષમાં, તે ખરેખર દૂધસાગર ડેરીને કલંક લાગે તેવું કાર્ય થયું છે. ચોક્કસ ધરતી તો જે પ્રમાણે આશાબેનનું કેવું છે, પૂર્વ ચેરમેન છે ડેરીના, તેમનું કેવું છે કે ભાઈ 60 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર જે દૂધસાગર ડેરીને કલંક લાગે તેવી ઘટના બની છે, હજુ સુધી આરોપીઓ પકડાયા નથી, પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, હજુ તાલુકા વાઇઝ તેઓ આવેદનપત્ર આપવાની વાત કરી રહ્યા છે, સભાઓ પણ કરવાની વાત છે. વિપુલ ચૌધરીએ પણ જણાવ્યું કે ભાઈ સભાઓ કરવામાં આવશે અને લોકોને જે સાચી વાત છે તે પહોંચાડવામાં આવશે અને આ પ્રકારની આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે, તેમ જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રહેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. જી વિરેન, સમગ્ર વિગત બદલ આપનો આભાર. મોંઘજી ચૌધરી પર હુમલા મામલે ગાંધીનગરમાં વિપુલ ચૌધરીએ રેલીનું આયોજન કર્યું હતું, તો પોલીસ પરવાનગી વગર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્ય લોકોને અટકાવી વિપુલ ચૌધરી સહિત પોલીસ દ્વારા લોકોને વાનમાં લઈ જવામાં આવ્યા છે. સાધારણ સભામાં જે મોંઘજીભાઈ ઉપરનો હિંસક હુમલો છે એ ખૂન કરવાનું ષડયંત્ર હોય, કાવતરું હોય એવી રીતનો બનાવ છે. આ દૂધસાગર ડેરી ઉપરનું એક કલંક છે, એક લાંછન છે, સત્ય ઉજાગર થાય, મોંઘજીભાઈને ન્યાય મળે, આ હિંસક અસામાજિક તત્વોની ધરપકડ થાય તે માટેનો પ્રયત્ન અમારે કરવાનો છે. એ માટે સભા કરવી પડે, સભા કરશું, રેલી કાઢવાનું રેલી કાઢશું, આવેદનપત્ર આપવાનું આવેદનપત્ર આપશું, ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ પણ અહિંસક કાર્યક્રમ કરવાનો હોય સંઘર્ષના માધ્યમથી કરશું. વિપુલ ચૌધરી માટે આ કોઈ નવી બાબત નથી, ભૂતકાળમાં પણ સરકારોએ ખેડૂતોને દમનમાં આતંકવાદી ધારા પણ લગાયેલા છે અને ધરપકડો કરેલી છે, એ વખતે પણ મેં સંઘર્ષ કરેલો છે. સત્ય ઉજાગર કરવા માટે વધુ પ્રયત્ન કરવા પડશે એવું લાગે છે. પાણી વગરના મંત્રીની અસર પોલીસ ઉપર હોય અને પોલીસ નિષ્પક્ષ કાર્યવાહી ના કરતી હોય તેવું અમને લાગી રહ્યું છે. જામનગર રમત સંકુલ ખાતે રૂપિયા 5.61 કરોડના ખર્ચે નિર્મિત સ્વિમિંગ પુલ તથા બાસ્કેટબોલ કોર્ટનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન ગૃહમંત્રીએ બાસ્કેટબોલની મજા માણી તો રૂપિયા 561.33 લાખના ખર્ચે લોકાર્પિત થયેલા સ્વિમિંગ પુલમાં 25x12.5 મીટરનો હશે, જેમાં કોચરૂમ, મહિલા અને પુરૂષ ચેન્જિંગ રૂમ, હેન્ડીકેપ્ડ રૂમ, કિચન એરિયા વિથ ડાઇનિંગ રૂમ તેમજ પંપ રૂમની અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરાઈ છે. નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા અદ્યતન સ્વિમિંગ પુલ, બાસ્કેટબોલ તથા બીજી રમતગમત માટે જે સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે તેનું ના કોઈ ભી પ્રકારની એડ, ના કોઈ ભી પ્રકારની પ્રેસ, અને એક સરપ્રાઈઝ ભેટ તરીકે જામનગરના લોકો માટે આજે વગર જાહેરાતે ખુલ્લું મૂકવામાં આવ્યું. મોરબીમાં આવેલા હળવદના મયુરનગર ગામે ઈશ્વરભાઈ અને બકુલભાઈ દ્વારા પોતાના સ્વખર્ચે ગામમાં 3 જગ્યાએ બોર બનાવવામાં આવ્યા અને ગામના લોકોને પાણીની સમસ્યાથી છુટકારો પાવ્યો. તો મયુરનગર ગામે છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા સર્જાતી હતી, જેના કારણે ગામના લોકોને પરેશાની વેઠવવાનો વારો આવતો હતો. જોકે હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે ગામમાં કોઈ મૃત્યુ પામે અને અગ્નિદાન બાદ ગામમાં પાણી ન હોવાને કારણે પાછું જવું પડતું હતું. તો ગામમાં બનાવેલા બગીચાઓ પણ પાણી ન મળતા સુકાઈ જતા હતા, જેને કારણે ઈશ્વરભાઈ અને બકુલભાઈએ પોતાના સ્વખર્ચે જ ગામના લોકો માટે સુવિધાઓ ઊભી કરી છે.
મહત્વનું છે કે રજૂઆત કરવા છતાં સરકાર કે તંત્ર કોઈ જ કરી શકી નહીં, પરંતુ ગામના લોકોએ પાણીની સમસ્યાઓનું સમાધાન કરીને સરકારને શરમાવે તેવું કામ કર્યું છે. હવે અહીંયા કડે આપણે કંઈક એવું ગામમાં બની જાય કરતું અને સમસાને આવ્યું એટલે કોઈ નાવાનું સુવિધા હતી નહીં. બીજા નંબરમાં આ નદીની અંદર ગટરના પાણીનું આમ ગંદુ પાણી થઈ જાય એટલે એના હિસાબે અમે કોઈ નહીં હકતા નહીં અને એમના ગામમાંથી જવું પડતું, ઘરે જઈને નાવું પડતું. એના હિસાબે મને એવો વિચાર આવ્યો કે અહીંયા કાણે બોર કરાવી તો આપણને ગામને સગવડતા રહે અને નહીં તો અને અહીંયા પાણીની વિકટ સમસ્યા હતી ચરમા દાદા. અને અમારા છોકરાએ ગામના છોકરાએ બગીચો બનાવ્યો છે. પાંચ તમે ખાલી જાઓ જોવા તો તમને એક કલાક બેહવાનું બંધ થાય એવો બનાવેલો છે. એટલે ઝાડવા સુકાતા હતા એટલે અહીંયા બોર કરી આપેલ છે. એક હાઈસ્કૂલમાં પાણીની વિકટ પરિસ્થિતિ હતી એટલે અહીંયા પણ કરી આપેલ છે. અને જ્યારે સ્મશાનમાં કરીએ છીએ ભાઈ એના દાદા તો અમારા ઈશ્વર. જૂનાગઢ જીઆઈડીસી 1માં આવેલા સાવરણીના કારખાનામાં રાત્રે આગની ઘટના બની હતી. આગની ઘટનાને પગલે ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાના વાઘોડિયાના ગજવાદરામાં ઓળખની ભૂલને કારણે એક વ્યક્તિના અંતિમ સંસ્કાર કરી નખાયા. જે વ્યક્તિને મૃત સમજીને અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવ્યા તે વ્યક્તિ જીવિત નીકળ્યો. જી હા, આ અજીબો ગરીબ કિસ્સામાં પરિવારે પોલીસ સ્ટેશનમાં રહેલા મૃતદેહને ગુમ થયેલો પુત્ર સમજીને તેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. જોકે અંતિમ સંસ્કારની સાંજે લાપતા થયેલ પુરુષ ઘરે આવ્યો તો ઘટના એવી છે કે સંજયભાઈ સોલંકી નામના પુરુષ લાપતા થતા પોલીસ મથકે જાણ કરાઈ હતી. જે બાદ પોલીસને અપાયેલી વિગતો મુજબનો એક પુરુષ મૃત હાલતમાં મળી આવ્યો, જેથી સંજયના પરિવારજનોનો પોલીસે બોલાવ્યા અને સંજય પાસે હોય તેવી ચાવીનું ઝુંખું તથા તેના જીવા કપડાં જોઈને પરિવારે તેને સંજયભાઈ સમજીને અંતિમ સંસ્કાર કરી નાખ્યા. પરંતુ સંજયભાઈ એ જ સાંજે ઘરે પરત ફર્યા ત્યારે હવે જે વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે તે વ્યક્તિ કોણ હતી તેને લઈને સવાલો થઈ રહ્યા છે. પોલીસે મૃતકના અસ્થિ કબજે કરી ડીએનએ અને વિસેરા સેમ્પલ લઈ તપાસ માટે મોકલ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એલડી એન્જિનિયરિંગ કોલેજના સ્થાપના દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું છે. કે લેડીઝ કોલેજ સવારની જેટલા અમારી કોલેજ સવારની કરે. અનાય આંદોલન થયા છે એટલે અનાય આંદોલન થયા છે એમ. એટલે એ કાળ જ એવો છે કે ભાઈ વિદ્યાર્થીમાં તમારે અને કદાચ આ બધા જે સ્ટુડન્ટો અહીંયા આગળ બેઠા છે જે અત્યારે બિઝનેસમેન છે એ વખતે તો એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીની બહુ ઓછા એમ. એટલે તમારે આમાં જે પછી મારે કંઈ કહેવાનું હશે એ રહી જશે. ભાઈ બહુ લાંબુ ચાલશે તો તમને મજા નહીં આવે. પણ એન્જિનિયરિંગ સબ્જેક્ટ અને એ સબ્જેક્ટમાં પ્રોફેસર હોય આવી રીતે બૂમો પાડવાની, એક જણ ચાલુ કરે એટલે પછી આખો ક્લાસ કોણ ક્યાંથી બૂમ પાડે એ ખબર ના પડવી જોઈએ. પણ પછી કેટલી તકલીફ પડે જે પ્રોફેસર હોય એની આપણે એ વખતે ખબર ના પડે. અત્યારે આપણને અનુભવ થાય જે ભણી રહ્યા બિઝનેસમેન થયા તો આપણને એમ ખ્યાલ આવે કે હારું આપણે ખોટું હેરાન કરતા હતા. અને જો અત્યારે પ્રોફેસર હોય તો આપણે એમની માફી એ માગવી જોઈએ તો ડબલ આનંદ થશે. તમને આનંદ થશે અને પ્રોફેસરને પણ આનંદ.
કે ખરેખર એ વખતે અમે હેરાનગતિ ઊભી કરતા હતા અને કેન્ટીનમાં જવું, ચાના પૈસા કોણ આપશે એની રાહ જુએ કે એક કોઈ કાં તો ખાઈને પછી બહાર જઈને ક્યાંક હું આવું કરાય એમ કરીને જતો રહેવાનો. એટલે એ બધી મજા તો જે છે એ તો પછી જીવનમાં ક્યારેય એવી મજા નથી આવતી એટલું હું તમને કહી શકું કે ભાઈ એ એલડી એન્જિનિયરિંગ કોલેજના સ્થાપના દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું છે. આજે એલડી એન્જિનિયરિંગ કોલેજનો સ્થાપના દિવસ છે, જેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટર સ્ટાફના અભાવ બાદ રોગચાળો ફાટી નીકળતા હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઇનો લાગે છે. લીમડી, વઢવાણ અને ચુડા સહિતની સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો લાગે છે. મેલેરિયા, તાવ, શરદી અને કોલેરા જેવા રોગચાળાએ ઉછાળો માર્યો છે તો સરકારી હોસ્પિટલોમાં વહેલી સવારથી જ દર્દીઓની લાંબી લાઇનો લાગે છે. તો વરસાદના વિરામ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં ખુલ્લા કોમન પ્લોટ અને ખુલ્લી જગ્યાઓમાં વરસાદી પાણીનો ભરાવ થતાં મચ્છરજન્ય રોગચાળોએ ઉછાળો માર્યો છે. બેંક વર્કર્સ દ્વારા 27 જૂને તમામ રાષ્ટ્રીયકૃત બેંકોમાં પોતાની પડતર માંગણીઓના પગલે હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. એ પહેલા 25મીએ ચોથો શનિવાર અને 26મીએ રવિવારની રજા હોવાથી સળંગ 3 દિવસ બેંકો બંધ રહેશે. મહાગુજરાત બેંક એમ્પ્લોય એસોસિએશનના જનરલ સેક્રેટરી જનક રાવલે જણાવ્યું કે 2017થી સરકાર સમક્ષ કેટલીક રજૂઆત થઈ છે પરંતુ તેનો ઉકેલ આવતો નથી, તો પડતર માંગણીઓ પૂરી કરવા દેશવ્યાપી આ હડતાળનો ઓલ ઇન્ડિયા બેંક એમ્પ્લોઇઝ એસોસિએશન, યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન સહિતના તમામ બેન્કિંગ એસોસિએશને સમર્થન આપ્યું છે. દાહોદના વટલી ગામે દીપડાનો વિડીયો વાયરલ થયો છે. ગામના સ્થાનિકો દ્વારા દીપડાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, તો સ્થાનિકો દ્વારા દીપડાનો વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યો છે અને પકડવાની માંગ પણ કરવામાં આવી છે. રાજ્યમાં ફાયર સેફટીના અમલ અને એનઓસીને લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તંત્રને વારંવાર ફટકાર લગાવવામાં આવી છે, જેના પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં આવેલી કોમર્શિયલ અને રહેણાંક બિલ્ડિંગના ફાયર એનઓસીને લઈને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં 26 જેટલી કોમર્શિયલ બિલ્ડિંગો એનઓસી ન લેતા તેમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 247 જેટલી રહેણાંક બિલ્ડિંગોને અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા વીજ પુરવઠો અને પાણી પુરવઠો કાપવા અંગેની પહેલી નોટિસ આપવામાં આવી છે. જો આગામી દિવસોમાં આવી હાઈ રાઇઝ બિલ્ડિંગો દ્વારા જો ફાયર એનઓસી નહીં લેવામાં આવે તો તેમને વધુ એક નોટિસ પાઠવી અને વીજ તેમજ પાણી પુરવઠો કાપવાની નોટિસ બજાવવામાં આવશે. અમેરિકામાં ફરીથી એકવાર ફાયરિંગની ઘટના ઘટી છે. વોશિંગ્ટન ડીસીમાં એક મ્યુઝિક કોન્સર્ટ દરમિયાન ફાયરિંગના અહેવાલ છે. અહેવાલ પ્રમાણે વોશિંગ્ટન ડીસીમાં થયેલા ફાયરિંગમાં પોલીસ અધિકારી સહિત અનેક લોકો ઘાયલ થયા છે, તો મેટ્રોપોલિટન પોલીસ વિભાગના એક પ્રવક્તાએ જણાવ્યું કે 14મી અને યુ સ્ટ્રીટ પર ફાયરિંગ દરમિયાન એક પોલીસ અધિકારી સહિત અનેક લોકોને ગોળી મારવામાં આવી છે. તો વોશિંગ્ટન ડીસીમાં થયેલી ફાયરિંગની ઘટના બાદ મેટ્રોપોલિટન પોલીસ કાર્યવાહીમાં લાગી છે અને ફાયરિંગ કરનારા શખ્સની શોધ કરી રહી છે, જો કે હજુ સુધી આ ફાયરિંગ કર્યું કોણે છે તે જાણવા મળ્યું નથી. જમ્મુ કાશ્મીરમાં 2 જુદા જુદા ઓપરેશન દરમિયાન 4 આતંકીઓને ઠાર માર્યા ગયા. કુપવાડા અને કુલગામમાં થયેલા આ ઓપરેશન દરમિયાન માર્યા ગયેલા આતંકીઓ પૈકી એક પાકિસ્તાની આતંકી લશ્કરે તોયબા સાથે જોડાયેલો છે. તો આતંકીઓને સૈન્ય હાજર હોવાની જાણ થઈ જતા ગોળીબાર કરી દીધો, જો કે સૈન્યએ સ્થિતિ સંભાળી લીધી હતી અને આતંકીઓને વળતો જવાબ આપતા 4 ઠાર માર્યા ગયા.
तो बीजी तरफ जे कुपवाड़ा में एन्काउंटर थयो त्यांथी अलबद्रना त्रण आतंकीओ झड़पाया हता। झड़पायेला आतंकीओना नाम नाजीम अहमद, सिराजुद्दीन खान अने आबिल गुल छे। आतंकीओ क्राल गुंडना रहेवासीओ छे। तो आतंकीओनी पासेथी पिस्तोल, 8 लाइव राउंड्स अने 2 हेन्ड ग्रेनेड सहित विस्फोटकनी सामग्री जप्त करवामां आवी हती। अग्निपथ सेना भर्ती योजनानो आखा देशमां विरोध जोवा मळी रह्यो छे। आ दरमियान दिल्ली पोलीसे सुरक्षानी आखरी व्यवस्था करी छे। पोलीस सूत्रोना अनुसार अग्निपथ योजना विरुद्ध दिल्ली तरफ मोटी संख्यामां ट्रेक्टर कूच करी शके छे, तेने ध्यानमां राखीने दिल्लीना तमाम बोर्डरने सोमवारे सवारे सील करवामां आवी शके छे। तो टीकरी बोर्डर, सिंधु बोर्डर, अप्सरा बोर्डर, गाजीपुर बोर्डर, बदरपुर बोर्डर पर सुरक्षाने लईने दिल्ली पोलीसना सीनियर अधिकारीओए हाई लेवल मीटिंग पण करी छे। दिल्ली पोलीसने एवा इनपुट मळी रह्या छे कि मोटी संख्यामां अग्निपथ सेना भर्तीना विरोधनी आड़मां ट्रेक्टर दिल्ली तरफ कूच करी शके छे। સાવરકુંડલાથી સમાચાર સામે આવી રહ્યા છે। સાવરકુંડલાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, વરસાદી માહોલ છવાયો છે। સાવરકુંડલામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે, તો છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે। લીખાડા છોપરી વીજપડી ગામમાં વરસાદનું આગમન થયું છે, તો ખડસલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે, તો ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે। સાવરકુંડલાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, તો અનેક ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। સાવરકુંડલાના વાતાવરણમાં પલટો આવ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો લીખાડા છોપરી અને વીજપડી ગામમાં વરસાદ વરસ્યો છે, તો ખડસલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું છે, તો ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। લીખાડા છોપરી અને વીજપડી ગામમાં વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો સાવરકુંડલાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે, વરસાદી માહોલ છવાયો છે, તો લીખાડા છોપરી અને વીજપડી ગામમાં વરસાદ વરસ્યો। નવસારીથી સમાચાર સામે આવી રહ્યા છે। નવસારી શહેરમાં વરસાદનું આગમન થયું છે, નવસારી શહેરમાં વરસાદનું આગમન થયું છે, તો બીજા દિવસે પણ વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, તો વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે। તો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, લોકોને ગરમીમાંથી રાહત મળી છે, તો સતત બીજા દિવસે પણ નવસારીમાં વરસાદ વરસ્યો છે, જેને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે, તો નવસારી શહેરમાં વરસાદનું આગમન થયું છે। આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે। વરસાદી માહોલને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે, તો આજે બીજા દિવસે પણ વરસાદ વરસતા લોકોમાં ખુશી જોવા મળી છે। તો હાલ સમાચારમાં બસ આટલું જ। વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।